જામનગર ખંભાળિયા હાઈવે આજે ફરી એક વખત રક્તરંજિત થયો છે. ખટિયાના પાટિયા નજીક બે કાર વચ્ચે ભયાનક અકસ્માત થતાં કુલ ચાર વ્યક્તિના મૃત્યુ થયા છે, જે પૈકી સગાઈ કરી ખંભાળિયાથી નીકળેલા મૂરતિયા અને તેની બહેનનું પણ મૃત્યુ નિપજતા માંગલિક પ્રસંગે કરુણાંતિકા સર્જાઈ છે. અન્ય ઇજાગ્રસ્તોને જામનગરની જીજી હોસ્પિટલ ખસેડાયા છે. અકસ્માતમાં રીનાબેન નરેન્દ્રભાઈ ખાણતર, ચેતનભાઈ ખાણતર, પૂજાબેન રાજુભાઈ વાઘેલા તથા મનીષાબેન હળિયલનું મૃત્યુ નિપજ્યું છે. જામનગરની જીજી હોસ્પિટલના પરિસરમાંથી નવજાત બાળકી મળી આવતા દોડધામ મચી ગઈ હતી. બાળકને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું છે, તેમજ આ મુદ્દે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલાં જ જીજી હોસ્પિટલના પરિસરમાંથી એક નવજાત મળી આવ્યું હતું, જેમાં તપાસ પછી તેની માતા અને માતાનો પરિવાર મળી આવ્યો હતો. તાજેતરમાં જામનગરમાં માતા પર દુષ્કર્મ કરવાના પ્રકરણે પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ હતી. આ પ્રકરણમાં આરોપી પુત્રને પોલીસે ઝડપી લીધો હતો. આરોપીએ જેલમાં ગળે ફાંસો ખાઈ આપઘાતનો પ્રયાસ કરતા દોડધામ મચી ગઈ હતી. આરોપીને સારવાર માટે જીજી હોસ્પિટલ ખસેડાયો હતો. તાજેતરમાં જામનગરમાં એક યુવકને મેલ ડેટિંગની એપ્લિકેશન વડે લલચાવી મળવા બોલાવી રૂપિયા 40,500ની લૂંટ ચલાવાઈ હતી. પોલીસે આ પ્રકરણમાં 6 શખ્સને ઝડપી લઈ લૂંટની રકમના 40,000 રોકડ અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષા અને ટુ વ્હીલર સહિત કુલ રૂપિયા 1,67,800નો મુદ્દામાલ કબજે કર્યો છે.